નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કૃષ્ણા કન્યા વિદ્યા સંકુલ ગુંદરાણ તેમજ શ્રી વિવેકાનંદ વિનય મંદિર તાલાલાની યુટ્યુબ ચેનલમાં હું આપનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લે લોપની રીતના દાખલાઓ છે એ જોયા હતા, બરાબર? અને હોમવર્કની અંદર પણ તમને આપેલા હતા. તમે બધા એની ખાસ તૈયારી પણ કરી હશે અને ખૂબ જ અગત્યના છે. 4 માર્ક્સની અંદર આપણે જે બોર્ડની એક્ઝામ છે એની અંદર જે પ્રશ્ન પૂછાય દાખલો, ત્યાં આ લોપની રીત જો આપણને વ્યવસ્થિત આવડતી હોય તો આપણે સરળતાથી ગણી શકીએ. ઓકે. અને આ વર્ષની એક્ઝામની અંદર ખાસ કરીને બોર્ડનો જે સિલેબસ છે, ચેપ્ટરો છે, એમાં 30% ઘટાડો કરવામાં આવ્યો છે. તો એમની અંદર ચોકડી ગુણાકારની રીત છે એ બાદ કરવામાં આવી છે, કાઢી નાખવામાં આવી છે. તો ત્યાં આ લોપની રીત ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બને છે. અને એમાં પણ ખાસ કરીને સ્વાધ્યાય 3.4 જે છે એમની અંદર જે લોપની રીતના દાખલાઓ છે, મુખ્ય પહેલો અને મુખ્ય બીજો, તો એમાં મુખ્ય પહેલો દાખલો જ વાર્ષિક એક્ઝામની અંદર આપણે પૂછાય છે. ઓકે. તો એમાં જે પેટા 4 દાખલા છે એમાંના 3 દાખલા આપણે આગલા વિડીયોની અંદર જોઈ લીધા છે અને ચોથો દાખલો આજે આપણે આ વિડીયોની અંદર જોવાનો છે. બીજો દાખલો જે કોયડા સ્વરૂપે આપણને આપેલા છે તો એ પણ આપણે એક્ઝામની અંદર પૂછાવાના નથી. એટલે આજના વિડીયોની અંદર જે આપણે આ દાખલો જોશું એ 4 માર્ક્સની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનો અને મોસ્ટ આઈએમપી દાખલો છે. એટલે બધા વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપજો. ઓકે, ચાલો. તો અહીંયા આપણને સુરેખ સમીકરણનો ઉકેલ છે લોપની રીત અને આદેશની રીત બંને રીતે મેળવવાનો કીધો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફર્સ્ટ લોપની રીતે આનો ઉકેલ કેવી રીતે મળે તેની ગણતરી કરશું. તો અહીંયા પ્રથમ જે સમીકરણ આપેલું છે, જુઓ, x/2 પ્લસ 2y/3 ઇઝ ઇક્વલ ટુ -1. અને બીજું સમીકરણ એવું અપૂર્ણાંક સ્વરૂપે આપેલું છે. તો લોપની રીતે ઉકેલવા માટે પ્રથમ સમીકરણ જે છે એને સુરેખ સમીકરણ બનાવવું પડે વિદ્યાર્થી મિત્રો. તો અપૂર્ણાંક છે તો ત્યારે આપણે લસા લેવો પડે, આપણે ખ્યાલ છે બધા વિદ્યાર્થી મિત્રોને. તો અહીંયા બંનેનો છેદ છે એની સંખ્યા જુઓ 2 અને 3, તો બંને અવિભાજ્ય સંખ્યાઓ છે એટલે એમનો લસા છે એના ગુણાકાર જેટલો જ થાય છે. તો 2 અને 3 નો લસા કેટલો થશે? 6. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે અવિભાજ્ય સંખ્યા હોય ત્યારે લસા લેવા માટે શું કરવાનું? બંનેનો ક્રોસ ગુણાકાર કરી નાખવાનો. આ 3નો બીજા અપૂર્ણાંકના અંશ સાથે છે ગુણાકાર અને અહીંયા છેદનો બીજા અપૂર્ણાંકના અંશ સાથે ગુણાકાર, એવી રીતે. અને પછી બંનેનો ગુણાકાર બરાબરની સામે જવા દઈશું ભાગાકારમાંથી, બરાબર? ચાલો, તો બંનેનો લસા 6 આવ્યો. જો એને ખ્યાલ ના આવે તો લસા છેદમાં 6 એક સ્ટેપ વધારે લખશું આપણે. જોજો અહીં ખાસ ધ્યાન. તો અહીંયા 6 લેવા માટે છેદને કેટલા વડે ગુણશું? 3 વડે. તો અંશને પણ કેટલા વડે ગુણવું પડે? 3 વડે. તો છેદને 3 વડે ગુણો એટલે છેદમાં 6 આવી ગયા. અને અંશને 3 વડે ગુણો તો 3 ગુણ્યા x એટલે 3x પ્લસની નિશાની. અહીંયા છેદમાં 6 લેવા માટે 3ને કેટલા વડે ગુણવા પડશે? 2 વડે. તો 3ને 2 વડે ગુણો એટલે 6 છેદમાં આવી ગયા છે. તો અંશને 2 વડે ગુણો તો 2 અંશમાં ઓલરેડી છે એટલે 2 ગુણ્યા 2 એટલે 4 અને ચલ y બરાબર -1. હજુ સાદુરૂપ આપો તો 6 ભાગાકારમાં છે, બરાબરની સામે જાય તો ગુણાકારમાં. તો 3x પ્લસ 4y બરાબર ભાગાકારમાંથી અહીં 1ની બાજુમાં આવે એટલે ગુણાકારમાં માઇનસની નિશાની 6 × 6. આ આપણું પ્રથમ સુરેખ સમીકરણ બની ગયું. ચાલો, એવી રીતે અહીંયા બીજું સમીકરણ ઉકેલીએ તો લસા કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા 3. આના છેદમાં કાંઈ નથી 1, એનો અર્થ થયો લસા 3 આવે. તો અહીંયા છેદમાં 3 વડે ગુણો તો અંશને પણ 3 વડે એટલે 3x. અહીંયા લસા 3 છે ને છેદમાં 3 છે જ એટલે ગુણાકાર કરવાની જરૂર નથી. અંશ એઝ ઇટ ઇઝ મૂકીએ, બરાબરની સામે 3 ભાગાકારમાંથી ગુણાકારમાં. તો 3x - y ઇઝ ઇક્વલ ટુ 3 × 3 ઇઝ ઇક્વલ ટુ 9. આ સમીકરણ નંબર 2. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી આપણે ફક્ત સમીકરણોને સુરેખ બનાવતા શીખ્યા. ઓકે. આગળના દાખલામાં જોયું ત્યાં આપણે આ સમીકરણો સુરેખ સમીકરણો આપેલા હતા. અહીંયા સુરેખ સમીકરણો આપેલા નહોતા એટલે આપણે અપૂર્ણાંક હોવાથી પ્રથમ એનો લસા લઈ અને સમીકરણને સુરેખ
બનાવ્યા છે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 4 માર્ક્સની અંદર આપણે બોર્ડની અંદર દાખલો પૂછાય તો ત્યાં આવી રીતે અપૂર્ણાંક સમીકરણો મોટે ભાગે હશે, તો એને પ્રથમ આવી રીતે સુરેખ સમીકરણોમાં તમારે ફેરવવા પડશે. ડાયરેક્ટ સમીકરણો આપેલા હોય અને એનો લોપની રીતે કે આદેશની રીતે પૂછે તો એ 2 અથવા 3 ગુણની અંદર દાખલો એવો પૂછી શકાય. 4 માર્ક્સનો દાખલો જ્યારે પૂછે એ લોકો તો ત્યાં આવી રીતે સમીકરણો અપૂર્ણાંક સ્વરૂપે આપેલા હોય અને આવી રીતે સુરેખ સમીકરણોમાં પરિવર્તિત કરવા પડે. ચાલો હવે બંને સમીકરણો છે એનો આપણે લોપની રીતે ઉકેલ મેળવવો. તો વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ જ છે લોપની રીતમાં શું કરવું પડે, તો કે કોઈ બંને સમીકરણોમાંથી કોઈ એક ચલનો લોપ કરવો, એટલે કે એને દૂર કરવો. કાં બંનેમાંથી x ચલનો લોપ કરવો પડે અથવા તો બંને સમીકરણોમાંથી y ચલનો. તો કયા ચલનો લોપ કરવો એના માટે સમીકરણો જુઓ. અહીંયા 3x છે, અહીંયા પણ 3x છે, તો બંનેના સહગુણક જુઓ સરખા જ છે 3 x ના. તો જો x ચલનો તમારે લોપ લેવો હોય તો વિદ્યાર્થી મિત્રો બંને સમીકરણો જુઓ, એમાં નિશાની જુઓ જે x ચલની પ્લસ છે, એટલે જ્યારે નિશાની સમાન હોય તો ત્યારે એની બાદબાકી કરવી પડે. ખ્યાલ છે ને બધાને? અને જો તમારે y ચલનો લોપ લેવો હોય તો અહીંયા જુઓ 4y છે અને અહીંયા 1y છે, એટલે તો જ તમારે બીજા સમીકરણને 4 વડે ગુણવું પડશે. તો જો x ચલનો લોપ લેવો હોય તો સમીકરણ 1 માંથી સમીકરણ 2 બાદ કરતા સીધું ગુણાકાર કરવાની જરૂર પડશે નહીં. એ રીતે પણ ગણી શકાય. અને જો y ચલનો લોપ તમારે લેવો હોય અહીંયા તો સમીકરણ 2 ને 4 વડે ગુણી અને સમીકરણ 1 માંથી બાદ કરતા એવી રીતે લખવાનું. રેડી? બંને રીત ચાલે. તો આપણે અહીંયા બંને સમીકરણની બાદબાકી કરશું કારણ કે x ના સહગુણક સમાન છે. સમીકરણ 1 માંથી સમીકરણ 2 બાદ કરતા. ચાલો તો પ્રથમ સમીકરણ 1 આપણે લખશું અહીંયા 3x પ્લસ 4y બરાબર -6. બીજું સમીકરણ લખીએ 3x માઇનસ y બરાબર 9. હવે વિદ્યાર્થી મિત્રો બંને સમીકરણની બાદ એકમાંથી બીજું બાદ કરવાનું છે, તો સમીકરણ 1 અને 2 ની બાદ બાકી કરતા જે લખો તે. તો અહીંયા બંને સમીકરણો છે એમાંથી એક નીચેનું જે સમીકરણ હોય એને નિશાની બદલાવાની. બાદ બાકી કરો ત્યારે ખ્યાલ છે આપણે પાછળનું જે પદ હોય એની નિશાની બદલે બાદ બાકી કરવા માટે. તો અહીંયા આપણે આ નીચેનું સમીકરણ છે એના તમામ પદની નિશાની બદલાવીએ તો આ પ્લસ 3x છે એ માઇનસ થઈ ગયા, આ માઇનસ y છે એ પ્લસ થઈ ગયા અને આ પ્લસ 9 છે એ કેવા થઈ ગયા? માઇનસ. રેડી? હવે જે નિશાની આપણે ચેન્જ કરી છે એને આપણે ધ્યાનમાં રાખશું સાદુરૂપમાં. પ્લસ 3x માઇનસ 3x શૂન્ય થઈ ગયા, આ બંને શૂન્ય થઈ જશે. પ્લસ 4y અને પ્લસ 1y છે, તો 4 અને 1 એટલે કેટલા y થશે? 5y. અને -6 અને -9 વિદ્યાર્થી મિત્રો કેટલા થશે? -15. ઓકે, ખ્યાલ આવ્યો બધાને? ચાલો હજુ y ને કરતા બનાવો અહીંયા તો y સાથે 5 ગુણાકારમાં છે અને બરાબરની સામે મોકલીએ એટલે -15 ના છેદમાં એટલે કે ભાગાકારમાં જશે. ઓકે, ચાલો છેદ ઉડાડશું 5 તેરી 15. તો y બરાબર આપણને કેટલા મળ્યા છે? જો વિદ્યાર્થી મિત્રો અહીંયા -3. ખ્યાલ આવ્યો બધાને શું કર્યું છે? હવે -3 છે y નો ઉકેલ એને આપણે સમીકરણ 1 અથવા 2 ની અંદર મૂકશું જેથી આપણને x નો ઉકેલ મળશે. ચાલો તો તેથી y બરાબર -3 ને સમીકરણ 2 માં મૂકતા તો પ્રથમ સમીકરણ 2 આપણે લખશું અહીંયા. બીજું સમીકરણ 3x y બરાબર 9. તો 3x ની નિશાની y બરાબર જુઓ જે માઇનસ મળ્યા છે એટલે કૌંસમાં મૂકશું. જોજો ખાસ ભૂલ ન પડે, જ્યારે પણ ચલના સ્થાને તમે કિંમત મૂકો એ ચલની તો એ હંમેશા ગુણાકાર સ્વરૂપ એટલે કે કૌંસની અંદર આપણે મૂકશું. ચાલો 3x માઇનસ પ્લસ 3 × 3 બરાબર 9. x વાળા પદને કરતા બનાવીએ તો પ્રથમ +3 છે એ બરાબરની સામે જાય એટલે -3 એટલે 9 - 3 એટલે 6 વધશે. હજુ x ને કરતા બનાવીએ તો ભાગાકારમાં જાય એટલે 3 × 2 = 6. તો x બરાબર વિદ્યાર્થી મિત્રો આપણને કેટલા મળે છે? અહીંયા 2.
ખ્યાલ આવ્યો બધાને? ચાલો હવે અહીંયા એનો ઉકેલ લખીએ. આમ સમીકરણ યુગ્મનો ઉકેલ x બરાબર 2 અને y બરાબર -3 મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવ્યો બધાને શું કર્યું છે? એકદમ સરળ દાખલો છે લોપની રીતની અંદર, એટલે ખાસ આની તૈયારી કરજો. 4 માર્ક્સની અંદર દાખલો પૂછી શકાય એવો છે આ વર્ષે, ઓકે, બોર્ડમાં. હવે આદેશની રીતે ગણતરી કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આદેશની રીતે પણ એની ગણતરી કરીએ જેથી તમને રીત ફરીથી તાજી થઈ જાય. ચાલો, પ્રથમ બંને સમીકરણો આપણે જે આપ્યા છે લખીએ. અહીંયા જે સુરેખ બનાવ્યા છે ને, એ આદેશની રીત. પ્રથમ સમીકરણ છે 3x + 4y બરાબર -6 અને બીજું સમીકરણ છે 3x - y બરાબર 9. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બંને સમીકરણ છે, એમાંથી કોઈ એક સમીકરણમાં કોઈ પણ એક ચલ x અથવા y એને આપણે શું કરશું? કરતા બનાવશું. તો અહીંયા હું પ્રથમ સમીકરણ દ્વિતીય સમીકરણની અંદર y ને કરતા બનાવીશ. જોજો, 3x - y બરાબર 9 છે, તો y ને કરતા બનાવીએ આપણે -y ને, તો એ બરાબરની સામે જાય તો પ્લસ થઈ જશે. તો આ પ્લસ છે એ કેવા આ સાઈડ આવશે? તો માઇનસ. તો 3x - 9, આમ 9 છે એ ડાબી સાઈડ આવ્યા એટલે માઇનસ થઈ ગયા, અને y છે એ જમણી સાઈડ ગયા એટલે પ્લસ થઈ ગયા. તો y બરાબર શું મળ્યું આપણને? 3x - 9. હવે આ જે છે એને સમીકરણ 3 કહી દઈએ. તો સમીકરણ 2 માં કરતા બનાવે એટલે એની કિંમત ક્યાં મૂકવી પડે? સમીકરણ 1 માં. હવે સમીકરણ 3 ને સમીકરણ 1 માં મૂકતા. ખ્યાલ આવે વિદ્યાર્થી મિત્રો? ચાલો, હવે સમીકરણ 1 ની અંદર કિંમત મૂકવી છે એટલે પ્રથમ સમીકરણ 1 આપણે લખશું અહીંયા. 3x + 4y બરાબર -6. 3x એઝ ઇટ ઇઝ +4. હવે y ના સ્થાને એની કિંમત મૂકવાની છે એટલે કૌંસની અંદર મૂકશું આપણે કિંમત એની ગુણાકારમાં. તો y બરાબર કેટલા મૂકવાના છે? 3x - 9. ઓકે વિદ્યાર્થી મિત્રો, કૌંસ પૂરો, બરાબરની નિશાની અને -6/6. ખ્યાલ આવ્યો બધાને? સમજાય છે આમાં શું કરું છું એ? ચાલો, આનું સાદુરૂપ આપી દો એટલે આપણને કોની કિંમત મળશે? અહીંયા x ની. 3x 4 ને અંદર ગુણાકારમાં લઈએ તો પ્લસ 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 3 ચોક 12 x ના x પ્લસ માઇનસ માઇનસ 4 ગુણ્યા 9 9 ચોક ને 36 -6/6. ચાલો, x વાળા પદને કરતા બનાવવું છે તો એ બંને સજાતીય છે. જો 3x અને 12x એટલે 15x થયા અને -36 છે બરાબરની સામે જાય તો +36. તો +36 માંથી -6 નીકળી જાય તો 30. તો x બરાબર 30/15. તો તેથી x ની કિંમત આપણને કેટલી મળશે વિદ્યાર્થી મિત્રો? 2. જુઓ, જે લોપની રીતમાં પણ 2 જ છે આન્સર x બરાબર. આદેશની રીતે ગણશું તો એનો ઉકેલ છે એ બદલશે નહીં, સમાન જ આવશે. હવે એને ક્યાં મૂકી દઈએ? x બરાબર 2 ને સમીકરણ 3 માં. હવે x બરાબર 2 ને સમીકરણ 3 માં મૂકતા. ચાલો, તો ત્રીજું સમીકરણ પ્રથમ લખીએ આપણે. 3x - 9 બરાબર y. તો 3 ગુણ્યા 2 -9 બરાબર y. 3 દો 6 -9 બરાબર y. તો y બરાબર જુઓ, જે 6 -9 એટલે -3. તો વિદ્યાર્થી મિત્રો, y નો ઉકેલ આપણને કેટલો મેળવ્યો છે? અહીંયા -3. ખ્યાલ આવ્યો છે બધાને? તો આ આપણે આદેશની રીતે ઉકેલ મેળવો તો પણ એ જ સમાન જ ઉકેલ આવે છે. એનો જવાબ કેવો આવે છે? સમાન. એટલે કોઈ પણ 2 સમીકરણ આપણને આપેલા હોય એને તમે આદેશની રીતે ગણો કે લોપની રીતે ગણો, કે હજુ આપણે જે ચોકડી ગુણાકારની રીત જોવાની છે એના આધારે ગણશું તો પણ એનો આન્સર બદલશે નહીં, આન્સર એ જ આવવાનો છે. એટલે ત્રણેય રીત છે એમાં આ લોપની રીત છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, અગત્યની છે.
એ સરળ છે મારી દૃષ્ટિએ. એટલે તમે એમાં ખાસ તૈયારી કરજો, જેથી કરીને આગલા ઘણા બધા ચેપ્ટરો અને આગળ ઘણા બધા તમે 11-12ની અંદર પણ દાખલાઓ છે આવશે, તો ત્યાં પણ આ આપણને ઉપયોગી બનશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણી લોપની રીતના દાખલાઓ છે એ પૂર્ણ થાય છે. હવે આના જેવા પ્રેક્ટિસ વર્કમાં જે દાખલાઓ હોય, આ 3.4ના પહેલાંના, એ તમારે હોમવર્કની અંદર ગણવાના છે, અથવા તો ટેક્સ્ટ બુકની અંદર જે ઉદાહરણ છે સ્વાધ્યાય 3.4 જે શરૂ થાય એ પહેલાં આગળ જે એક્ઝામ્પલ હોય એ લોપની રીતે એની રકમ તમારે લખવાની છે, પછી ગણતરી કરવાની સ્વપ્રયત્ને, અને પછી એ ચેક કરવાના ક્યાં ભૂલ પડી છે આપણે એ જોવાની. બરાબર, મોટે ભાગે તમે જો વ્યવસ્થિત વિડીયો છે જોયો હશે, એની પ્રેક્ટિસ કરી હશે, તો એમાં ભૂલ નહીં જ પડે. હવે આગલા વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે નેક્સ્ટ જ્યારે જોશું, ત્યાં આપણે ચોકડી ગુણાકારની રીત શીખવાની છે. એક્ઝામની અંદર એના દાખલા પૂછાવાના નથી, પણ આપણે એ રીત શીખશું, જેથી કરીને આપણે જો કદાચ એ પૂછે, બરાબર, ઇનકેસ દાખલો આવી શકે એક્ઝામની અંદર, તો જે આપણે શીખેલી હોય તો એ આપણને ત્યાં ઉપયોગી બનશે. અને એકદમ સરળ રીત છે, આપણે એને શોર્ટકટ રીતે શીખવશું અને એની તૈયારી કરશું. ઘણા બધા દાખલાઓ એમાં છે, પણ આપણે 2-4 એક્ઝામ્પલ જોશું, એના પછી આપણે આ ચેપ્ટર છે એને પૂર્ણ કરશું. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર અહીંયા સુધી આપણે જોયું. થેન્ક યુ.